ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે સ્ટફ બન બનાવવા જઈ રહ્યા છે. એમાં આપણે સ્ટફિંગમાં લસણની ચટણી, લીલી ચટણી અને આપણે બટાકા વડાનું પૂરણ જે વડાપાવમાં હોય છે તે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, સ્ટફ બન બનાવવા માટે આપણે સૌથી પહેલાં બનનો લોટ બાંધી દઈએ. તો એના માટે મેં આ અડધો કપ જેટલું હૂંફાળું દૂધ લીધું છે. હવે એ કાચના બાઉલમાં રેડ્યા પછી એમાં હું 2 ચમચી જેટલી ખાંડ નાખી અને ખાંડને બરાબર હલાવી લઈશ. અને એ હલાયા પછી મેં 1 ચમચી જે આ યીસ્ટ લીધી છે એ નાખી દઉં અને એ નાખ્યા પછી એને હલાવી અને ઢાંકી અને હું રહેવા દઈશ. ફ્રેન્ડ્સ, હવે આ મિક્સરને તમારે 10 મિનિટ રેસ્ટ આપવાનો છે, એટલે એને ઢાંકીને મૂકી દો. ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે. જુઓ, આપણી યીસ્ટ એક્ટિવેટ થઈ ગઈ છે. હવે આ જ મિક્સચરથી આપણે એકદમ રોટલીથી પણ પોચો સરસ નરમ લોટ બાંધી દઈએ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આમાં હું મીઠું નાખીશ 1 ચમચી જેટલું અને પછી આ મિક્સરથી હું ધીરે ધીરે લોટ બાંધી દઈશ. હવે આ મિક્સર પછી જે તમારે પાણીની જરૂર પડે ને એ તમારે હૂંફાળા પાણીથી રોટલીથી પણ ઢીલો અને એકદમ સ્મૂથ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, તમારે હવે આ લોટ ઉપર થોડું તેલ નાખી અને આ લોટને બરોબર 5 થી 7 મિનિટ સુધી મસળી અને એકદમ સ્મૂથ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, મારા લોટને મસળતા હવે 5 મિનિટ થઈ ગઈ છે. જુઓ, એકદમ સ્મૂથ બની ગયો છે. હવે તેલ લગાવી અને હું આ તાંસળામાં એને ફર્મેન્ટ થવા માટે પોણો કલાક જેટલું મૂકી દઈશ. લોટ જલ્દી ફર્મેન્ટ થાય ને એના માટે જો હું એક વાસણમાં આવી રીતે પાણી ગરમ કરું છું. ગેસ બંધ કરી દેવાનો અને એની ઉપર આપણું તાંસળું મૂકી દેવાનું અને ઢાંકી દેવાનું. તો આનાથી તમારો લોટ ફટાફટ ફર્મેન્ટ થઈ જશે. ફ્રેન્ડ્સ, હવે બટાકાનું સ્ટફિંગ માટે મેં આ તેલ મૂક્યું, એમાં જીરું અને રાઈ નાખ્યા, હિંગ નાખી, લીમડાના પાન નાખીશ અને આદુ અને મરચાંની પેસ્ટ નાખી અને એને અડધી મિનિટ માટે એને હું સોતે કરી લઈશ. ફ્રેન્ડ્સ, આદુ મરચાં સોતે થઈ જાય ને એટલે એમાં એક મીડિયમ ડુંગળી મેં ચોપ કરીને નાખી છે. હવે એને હું 1 મિનિટ માટે થોડી કૂક કરી લઈશ. ફ્રેન્ડ્સ, ડુંગળી જલ્દી કૂક થઈ જાય ને એના માટે હું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશ. ફ્રેન્ડ્સ, મીઠું નાખ્યા પછી એમાં હળદર નાખવાની છે, ખાંડ નાખવાની છે. હવે આ મિક્સરને આપણે બરાબર હલાવી લઈશું. હવે એમાં 1 લીંબુનો રસ નાખીશું. લીંબુનો રસ અને લીલા ધાણા નાખી અને એને બરાબર હલાવી લઈએ. હવે એમાં આપણે 1 ચમચી ગરમ મસાલો નાખી અને એને 15 થી 20 સેકન્ડ સુધી બરાબર સોતે કરી લઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં બટાકા ઉમેરી અને બરાબર હલાવીને એકદમ સરસ પૂરણ રેડી કરી દઈએ. ફ્રેન્ડ્સ, હવે તમે એને એક ડીશમાં ઠંડુ પડવા માટે ટ્રાન્સફર કરી દો અને પછી એના મીડિયમ સાઇઝના ગોળા વાળી લેજો. ફ્રેન્ડ્સ, હવે બંને બેક કરવા ટીનમાં તેલ લગાવી અને સિક્કો મેંદો છાંટી અને એને ડસ્ટિંગ કરી લેવાનું છે, જેનાથી તમે બન ઇઝીલી બહાર કાઢી શકો. હવે ડસ્ટિંગ કર્યા પછી એને સાઈડ પર મૂકી અને ચલો આપણે જોઈ લઈએ કે આપણો લોટ ફર્મેન્ટ થઈ ગયો કે નહીં. ફ્રેન્ડ્સ, હવે જોઈએ. જુઓ, આપણો લોટ એકદમ કમ્પ્લીટ ફર્મેન્ટ થઈ ગયો છે. આપણે જેટલો મૂક્યો હતો ને એનાથી લગભગ 3 ગણો થઈ ગયો છે. હવે આમાંથી તમારે એર કાઢવા એને પંચ કરી દેવાનો છે અને ફરી અડધી મિનિટ માટે તમારે એને મસળી લેવાનો છે. અને હવે એની નાના આવો ગુલ્લો લઈ અને એને થોડોક વણી અને એના ઉપર સૂકી લસણની ચટણી તમારે સ્પ્રિંકલ કરવાની છે. એની ઉપર લીલી ચટણી થોડીક મૂકવાની છે અને જે આપણે બટાકાવડાનો ગોળો મૂક્યો હતો ને એ મૂકી અને એને સીલ કરી દેવાનું છે અને એકદમ ડોનો શેપ આપી અને આપણે જે ડસ્ટિંગ કરેલું ટીન રેડી કર્યું હતું ને એમાં મૂકવાનું. જો કેટલો સરસ બન આપણો રેડી થઈ ગયો છે. હવે એ જ રીતે આપણે બધા બન બનાવી લેવાના છે અને ટીનમાં ગોઠવી અને એને તમારે દૂધથી એને બ્રશિંગ કરવાનું છે. આ હવે એને 20 મિનિટ ફર્મેન્ટ થવા મૂકીશું અને પછી જુઓ 20 મિનિટ પછી કેટલા સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. હવે આ
ફરી આપણે બીજી વાર બ્રશિંગ કરીએ ને ત્યાં સુધી આપણે આપણા ઓવનને 180 ડિગ્રી માટે પ્રીહીટ કરવા મૂક્યું છે. હવે પ્રીહીટ થઈ જાય ને એટલે તમારે 180 ડિગ્રી માટે એને 20થી 25 મિનિટ માટે બેક કરી લેવાના છે. તો ચલો આપણે એને ઓવનમાં મૂકી દઈએ. ફ્રેન્ડ્સ 20 મિનિટ થઈ ગઈ છે અને જુઓ આપણા બન પણ એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને તમે જુઓ એટલા સોફ્ટ પણ થયા છે. હવે એને તમારે એક ભીના ટોવેલથી 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાના છે. એનાથી એની સોફ્ટનેસ વધી જશે. 10 મિનિટ પછી જુઓ આપણા બન કેટલા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને એકદમ સ્પોન્જી પણ છે. હવે એના ઉપર બટરનું બ્રશિંગ કરી અને આપણે એને સર્વ કરી લેવાના છે. ફ્રેન્ડ્સ હું તમને એક કાપીને પણ બતાવું છું કે જુઓ અંદરથી પણ કેટલા સરસ બન્યા છે. તો ફ્રેન્ડ્સ આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ જો તમારી પાસે ઓવન ના હોય ને તો તમે આખું પ્રોસેસ કર્યા પછી બેક કરવાનો પ્રોસેસ તમે તાસળામાં પણ કરી શકો છો. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ આપણે જે બનમાં સૂકી લસણની ચટણી યુઝ કરી હતી ને હવે આપણે એ બનાવી રહ્યા છે.